નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પ્રોફેસર નિતેન્દ્ર પટેલ ફ્રોમ સમર્પણ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સેક્ટર 28 ગાંધીનગર, હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ ઇન ઇકોનોમિક્સ આપ સર્વેનું સ્વાગત કરું છું. ફરી એક વખત આપણે માંગના સિદ્ધાંતો એકમલક્ષી અર્થશાસ્ત્ર BECC 131 પેપર નંબરમાં યુનિટ 1 વિશે આપણે માહિતી જોઈ અને યુનિટ 2માં પણ લો ઓફ ડિમાન્ડની વાત આપણે બહુ વિગતે કરી. હવે માંગ અન્ય પરિબળો યથાવત રહેતા કિંમત વધે તો માંગ ઘટે અને કિંમત ઘટે તો માંગ વધે. આ ફંડામેન્ટલ માંગનો જે નિયમ છે. પણ એક પ્રશ્ન પૂછીએ કે હાઉ મચ, એટલે કે કેટલી કિંમત ઘટતા માંગમાં કેટલો ઘટાડો કે વધારો વ્યસ્ત દિશાનો થાય છે. એનો જવાબ આપણને માંગની મૂલ્ય સાપેક્ષતા આપે છે, ધ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. હવે એમાં લાસ્ટ લેક્ચરમાં આપણે એક્સપાન્શન એન્ડ કોન્ટ્રેક્શન ઓફ ડિમાન્ડની પણ વાત કરી, એની સાથે ઇન્ક્રીઝિંગ એન્ડ ડિક્રીઝિંગ ડિમાન્ડની પણ વાત કરી હતી. આ બધું વિગતે વાત કરી હતી. થોડી ઇન્ટ્રોડક્શનની વાત કરી હતી. પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ એટલે કે proportionate change in quantity demanded of a commodity divided by proportionate change in price of the commodity, same commodity. It is the formula of elasticity of demand. એટલે કે માંગની મૂલ્ય સાપેક્ષતા નો અર્થ, એનું સૂત્ર માંગમાં ટકાવારી ફેરફાર ભાગ્યા કિંમતમાં ટકાવારી ફેરફાર એવો થાય છે. એટલે કે EP ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા ક્યુ બાય ક્યુ. ડેલ્ટા ક્યુ એટલે ક્વોન્ટિટી ડિમાન્ડેડ, ડેલ્ટા એટલે પરિવર્તન, માંગનું પરિવર્તન ભાગ્યા મૂળ માંગ, આખાના ભાગાકારમાં કિંમતમાં પરિવર્તન ભાગ્યા મૂળ કિંમત. એટલે કે માંગમાં પરિવર્તન ભાગ્યા માંગ એ માંગનો ટકાવારી ફેરફાર આપે છે. ગુણાકાર કરીને ભાગાકારનો જે ટર્મ છે ડેલ્ટા P બાય P, એને જો સામેની સાઈડ પછી ગુણાકારમાં લઈએ તો P અપોન ડેલ્ટા P થશે. એટલે કે ડેલ્ટા ક્યુ અપોન ડેલ્ટા P ગુણ્યા P બાય ક્યુ. ડેલ્ટા ક્યુ અપોન ડેલ્ટા P ઇન્ટુ P બાય ક્યુ એ માંગનું મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર થશે. હવે બે એક્સ્ટ્રીમ પરિસ્થિતિને લઈએ કે જો માંગની મૂલ્ય સાપેક્ષતા શૂન્ય હોય, એટલે કે જો માંગ સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ હોય, એટલે કે વાય અક્ષને સમાંતર માંગ રેખા હોય તો ભાવમાં ગમે તેટલો વધારો કે ઘટાડો થશે, માંગમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન થશે નહીં. જો માંગની મૂલ્ય સાપેક્ષતા અનંત હશે તો માંગ રેખા એક અક્ષને સમાંતર હશે. એટલે કે કિંમત સેજ પણ વધશે, કિંમતના વધારા અને ઘટાડા પરત્વે માંગ રેખા સંપૂર્ણ સંવેદનશીલ હશે. કિંમત વધશે તો માંગ સંપૂર્ણ શૂન્ય થઈ જાય, કિંમત ઘટે તો માંગ અનંત થઈ જાય. એટલે કે એક અક્ષને સમાંતર હશે. એટલે આપણે જાણીએ છીએ કે પૂર્ણ હરીફાઈની પરિસ્થિતિમાં અસંખ્ય ગ્રાહકો અને અસંખ્ય વેપારીઓ છે, માટે માંગ રેખા એક અક્ષને સમાંતર હોય. એટલે આ આપણે જાણીએ છીએ. નાવ ઇલાસ્ટિસિટી ઓફ પ્રાઇસ, એના 5 પેટા પ્રકારોમાં 2 પેટા પ્રકાર આ કે શૂન્ય અને અનંત. 3 પેટા પ્રકારમાં એકમથી વધારે અને એકમથી ઓછી. એકમ બરાબર માંગ રેખા, એટલે કે 10% ભાવ વધે તો 10% માંગ ઘટે. માંગનો ટકાવારી, કિંમતનો ટકાવારી ફેરફાર માંગમાં એટલા જ ટકા વ્યસ્ત દિશાના ફેરફાર લાવે. જો કિંમત 10% ઘટે અને માંગ ધારો કે 30% વધે તો 30% ભાગ્યા 10%, એટલે કે 3 એકમ કરતા વધારે મૂલ્ય આવે તો માંગની મૂલ્ય સાપેક્ષતાની કિંમત એકમ કરતા વધારે છે. એ જ રીતે એકમ કરતા માંગ કિંમતમાં 10% વધારો થાય, માંગમાં 8% ઘટાડો થાય, અથવા તો કિંમત 10% ઘટે તો માંગ 8% વધે, એટલે કે 10 કરતા ઓછા ટકા, એટલે 8 ભાગ્યા 10 એટલે 0.8. એનો અર્થ એવો થાય કે અહીંયા માંગની મૂલ્ય સાપેક્ષતા એકમ કરતા ઓછી છે.
એટલે આ 5 પ્રકારોની વાત આપણે લાસ્ટ લેક્ચરમાં કરી હતી. હવે ઇન્કમ ઇલાસ્ટિસિટી, જેવી રીતે માંગની મૂલ્ય સાપેક્ષતા છે એવી જ રીતે માંગની આવક સાપેક્ષતા પણ છે. એટલે જેવી રીતે માંગમાં ટકાવારી ફેરફાર ભાગ્યા કિંમતમાં ટકાવારી ફેરફાર બરાબર માંગની મૂલ્ય સાપેક્ષતા એવું કહીએ છીએ, એવી જ રીતે એવું કહી શકાય કે માંગમાં ટકાવારી ફેરફાર ભાગ્યા આવકમાં ટકાવારી ફેરફાર એટલે કે ડેલ્ટા ક્યુ બાય ક્યુ અપોન ડેલ્ટા વાય બાય વાય એ રીતે આપણે લઈએ તો ડેલ્ટા ક્યુ બાય ક્યુ ઇન્ટુ વાય બાય ડેલ્ટા વાય એટલે ડેલ્ટા ક્યુ બાય ડેલ્ટા વાય ઇન્ટુ વાય બાય ક્યુ. એટલે કે આ જે છે ફોર્મ્યુલા પ્રપોર્શનેટ ચેન્જ ઇન ક્વોન્ટિટી ડિમાન્ડેડ અપોન પ્રપોર્શનેટ ચેન્જ ઇન ઇન્કમ. તો એ રીતે આપણે લઈ શકીએ. હું વિદ્યાર્થી મિત્રો તમારી જે બુક મેં ડાઉનલોડ કરેલી છે એના પાના નંબર 38 પરથી આ ચર્ચા કરી રહ્યો છું. તમે પણ BECC 131 ઇગ્નો એમ કરીને તમારા લેપટોપમાં બુક ડાઉનલોડ કરી શકો. બ્લોક 1માં યુનિટ બીજું છે, એનું પેજ નંબર 38, એના પરથી ચર્ચા કરું છું. એટલે તમે એમાં મારા આ યુટ્યુબના લેક્ચરની સાથે જોઈ શકશો. એટલે પીપીટીની તમારે જરૂર રહે નહીં. એમાં ફિગર્સ પણ તમે જોઈ શકો, સ્ટેટિસ્ટિકલ ડેટા પણ તમે જોઈ શકો. ડાઉનલોડ કરી તમારા લેપટોપમાં અને તમે મારા લેક્ચરની સાથે એમાં ધ્યાન રાખો. પ્રાઇસ ક્રોસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, ઇન્કમ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડની વાત કરું તો EI કેપિટલ E બાય I ઇઝ એ +1.8 હોય. ધારો કે એક ઉદાહરણ લઈએ છીએ, એનો અર્થ કે ગ્રેટર ધેન 0. એનો અર્થ એવો થયો કે આવક વધવાની સાથે માંગનો વધારો આવકના ટકાવારી વધારા કરતા વધારે છે. એનો અર્થ કે આપેલી વસ્તુ નોર્મલ ગુડ્સ હશે. જો -1.8 હોય એટલે કે આવક વધે એમ માંગ ઘટે, તો ધારો કે આવક વધે એમ માંગ ઘટે. માણસની આવક વધે અને બાજરી ખાતો હોય તો એ ઘઉં ખાય, થોડી ઊંચી ગુણવત્તાવાળી વસ્તુ ઉપભોગ કરે. તો આવક વધવાની સાથે બાજરીની માંગ ઘટશે. એટલે કે હલકી વસ્તુઓ જે છે એ આવક વધવાની સાથે માંગ ઘટે છે. એટલે જો સપોઝ કે EI ની વેલ્યુ -1.8 હોય તો એવું કહેવાય કે આપેલી વસ્તુ જે છે એ ઇન્ફિરિયર ગુડ્સ એટલે કે હલકા પ્રકારની વસ્તુ છે. એ જ રીતે ઇલાસ્ટિસિટી ઓફ EI ઇન્કમ ઇઝ ઇક્વલ ટુ 0. આવકના વધારા ઘટાડા સાથે માંગ વધારા ઘટાડાને કોઈ લેવા દેવા ન હોય તો the relationship between income of the consumer and the quantity demanded of the theory of the commodity is 0. So there is no relationship. તો એ બહુ જ જીવનની જરૂરી વસ્તુ હશે. દાખલા તરીકે કોલગેટ અથવા તો કોઈ જનરલ વસ્તુ, સામાન્ય વસ્તુ, આવક વધે કે ઘટે, મીઠું કે એવી કોઈ પણ તદ્દન જીવન જરૂરી વસ્તુ હોય, એ આવક વધવા ઘટવાની સાથે એને કોઈ સંબંધ ના હોય, એની ડિમાન્ડ કરવી પડે એટલે કરવી પડે, તો એ તદ્દન જીવન જરૂરી વસ્તુ હશે. નાઉ બે વસ્તુઓ વચ્ચેનો સંબંધ કેવો છે, અવેજીપણાનો છે કે પૂરકપણાનો, એને માટે સામાન્ય રીતે આપણે જે વિશ્લેષણ છે એ પ્રાઇસ ક્રોસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ, ક્રોસ ઇલાસ્ટિસિટી દ્વારા આપણે માપી શકીએ છીએ. The price cross elasticity of demand is refers to percentage change in the quantity demanded of the goods. એટલે કે વસ્તુની માંગ જે છે, એક વસ્તુની માંગ પણ બીજી વસ્તુની કિંમત. The proportion એટલે કે એનો સિમ્બોલિક લખાય છે પાના નંબર 39 પર, કેપિટલ E QX PY. X ની એક Y નો ભાવ વધે અને X ની માંગ વધે તો દેખીતું છે કે બંને પરસ્પર અવેજી વસ્તુ હોય. બૂટનો ભાવ વધે ને ચપ્પલની માંગ વધે, લોકો બૂટ ના ખરીદે ને ચપ્પલ ખરીદે. ચાનો ભાવ વધે ને કોફીની માંગ વધે, ચા ન પીવે ને કોફી પીવે, બંને અવેજી વસ્તુઓ છે. તો સબસ્ટિટ્યુટ કોમોડિટીની અંદર proportionate change in quantity demanded of a commodity X upon proportional change in price of commodity Y. એટલે કે X વસ્તુની માંગમાં ટકાવારી ફેરફાર ભાગ્યા વાય વસ્તુની કિંમતમાં ટકાવારી ફેરફાર. તમારે 40 નંબર પર ઇલસ્ટ્રેશન 3 માં ટેબલ આપ્યું છે.
પ્રાઇસ ઓફ ધ ટી ઇન રૂપીઝ 20 અને 19. 20 રૂપિયા ચા નો ભાવ છે, ત્યારે ક્વોન્ટિટી ડિમાન્ડેડ કોફી 200 ગ્રામ છે. ધારો કે 20 રૂપિયા ચાનો ભાવ છે, ત્યારે કોફીની માંગ 200 ગ્રામ છે. હવે જો ચાનો ભાવ ઘટે 19 રૂપિયા થાય છે, તો કોફીની માંગ પણ ઘટે છે, 150 થાય છે. કેમ? 50 ગ્રામ જે છે એ કોફીની જગ્યાએ લોકો ચાની વપરાશ કરે છે. જો પણ આમાં બધામાં આપણે માંગના નિયમની જે અન્ય પરિબળો યથાવતની ધારણા સાથે આ બધું તારવીએ છીએ. કેમ કે લોકોની ટેવ, અભિરુચિ સેમ છે, ટેવ બદલાતી નથી, ટેવને ધ્યાનમાં લેતા નથી. શુદ્ધ રીતે ભાવ અને માંગના સંબંધો આપણે વૈજ્ઞાનિક સંદર્ભમાં, વૈજ્ઞાનિક પરિપ્રેક્ષ્યમાં તારવીએ છીએ. એટલે ડેલ્ટા ક્યુએક્સ બાય ડેલ્ટા પીવાય ઇન્ટુ પીવાય અપોન ક્યુએક્સ. હવે એ જ રીતે જ વેન એક્સ ઇઝ કોફી, વાય ઇઝ ટી, સપોઝ તો ફેરફાર કેટલો થયો? -50 ભાગ્યા -1, 1 રૂપિયાનો ભાવ ફેરફાર એટલે -50 ભાગ્યા -1 ગુણ્યા 20 ભાગ્યા, એટલે કે મૂળ ભાવ ઓફ વાય, ચાનો મૂળ ભાવ 20 ભાગ્યા ચાની મૂળ માંગ 200, એટલે 5 એકમ કરતા વધારે આવે છે. એનો અર્થ એવો થયો કે ચા અને કોફી બંને પરસ્પર અવેજી વસ્તુ છે. જ્યારે માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા, અથવા તો એને ગુજરાતીમાં કહેવાય તિર્યક સાપેક્ષતા, અથવા તો ક્રોસ ઇલાસ્ટિસિટી, અથવા તો માંગની સામસામી મૂલ્ય સાપેક્ષતા, એટલે કે એક વસ્તુનો ભાવ અને અન્ય વસ્તુની માંગ વચ્ચેનો સંબંધ આપણે તારવીએ છીએ. પ્રાઇસ ઓફ ધ મોટર બાઇક અને ક્વોન્ટિટી ડિમાન્ડેડ ઓફ પેટ્રોલ. જો 80,000 રૂપિયાની બાઇક આવે છે, ત્યારે 5,000 લીટર પેટ્રોલની માંગ છે સપોઝ. હવે મોટર બાઇકનો ભાવ ઘટીને 75,000 થાય, ત્યારે પેટ્રોલની માંગ વધે છે. કેમ? કારણ કે લોકો વધારે બાઇક લાવે છે. એટલે વધારે બાઇક લાવે છે તો દેખીતું છે કે પેટ્રોલ વધારે જોઈએ, તો 5,500 પેટ્રોલ લીટર પેટ્રોલની માંગ થાય. અહીંયા 75,000 માઇનસ 80,000, એટલે કે બાઇકની માંગમાં કેટલો ફેરફાર થાય છે? સોરી, પ્રાઇઝમાં 5,000 નો ફેરફાર થાય છે, ત્યારે માંગમાં કેટલો ફેરફાર થાય છે? પેટ્રોલની માંગમાં 5,000 લીટરના 5,500 લીટર. એનો અર્થ કે સપોઝ તો ડેલ્ટા ક્યુએક્સ ની વેલ્યુ કેટલી થશે? 500. ડેલ્ટા ક્યુ ઓફ એક્સ, ક્વોન્ટિટી ડિમાન્ડેડ ઓફ પેટ્રોલ લીટર, એટલે કે ડેલ્ટા ક્યુ એટલે પેટ્રોલની માંગનો પરિવર્તન. માત્ર 500 જ લેવાના છે. 500 લીટર, 5,000 ની 5,500 લીટર ડિમાન્ડ થઈ, એટલે કે માઇનસ, એટલે 500 ભાગ્યા ડેલ્ટા પી વાય, ભાવમાં કેટલો ફેરફાર થયો છે? પી વાય, ડેલ્ટા ક્યુ એક્સ ભાગ્યા ડેલ્ટા પી વાય, પ્રાઇસ ઓફ વાય કમોડિટી એટલે મોટર બાઇક. મોટર બાઇકને ભાવમાં કેટલો પરિવર્તન થયું છે? 5,000, એટલે 500 ભાગ્યા 5,000 ગુણ્યા પીવાય અપોન ક્યુએક્સ. પીવાય, પ્રાઇસ ઓફ વાય કમોડિટી કેટલી છે? 80,000. મૂળ ભાવ કેટલો હતો બાઇકનો? 80,000. અને ક્યુએક્સ એટલે પેટ્રોલની મૂળ માંગ કેટલી હતી? 5,000. હા, એટલે કે ક્યુએક્સ એટલે બાઇકમાં એક્સ વસ્તુના માંગમાં કેટલો ફેરફાર થયો? પ્રાઇસ ઓફ મોટર બાઇક 75,000 થઈ, એટલે 5,000 નો તફાવત આવ્યો, એટલે ઓછી થઈ. બરાબર, પ્રાઇસ ઓછી થઈ એટલે -5,000. એટલે ક્રોસ ઇલાસ્ટિસિટી પૂરક માઇનસ હોય, ઋણ હોય, તો એનો અર્થ કે એક વસ્તુનો ભાવ વધે છે, સામે બીજી વસ્તુની માંગ વધે છે. માંગ, એક વસ્તુનો ભાવ ઘટે છે તો સામે બીજી વસ્તુનો માંગ વધે છે. તો અહીંયા 500 ભાગ્યા 5,000 ગુણ્યા 80,000 ભાગ્યા -5,000, -1.6, એટલે કે પૂરક વસ્તુઓની બાબતમાં ઇલાસ્ટિસિટી જે છે એ માઇનસ આવશે. અને અવેજી વસ્તુની બાબતમાં જો માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા ધન છે તો બંને વસ્તુઓ અવેજી છે. માંગની પ્રતિમૂલ્ય સાપેક્ષતા ઋણ છે, એટલે કે એકનો ભાવ વધે, એકનો ભાવ ઘટે તો બીજાની માંગ વધે છે. બાઇકનો ભાવ ઘટે છે તો પેટ્રોલની માંગ વધે છે, એટલે કે ઋણ આવે છે. માંગની તિર્યક સાપેક્ષતા અથવા ક્રોસ ઇલાસ્ટિસિટી ઇઝ નેગેટિવ. ધેન અહીંયા
બહુ દેખીતું છે કે બંને વસ્તુઓ પરસ્પર પૂરક છે, એટલે કોમ્પ્લિમેન્ટરી એન્ડ સબસ્ટિટ્યુટ. તો ચા અને કોફી અવેજી સબસ્ટિટ્યુટ ગુડ છે, જ્યારે આ કોમ્પ્લિમેન્ટરી ગુડ્સ બાઇક અને પેટ્રોલ. એટલે આ રીતનું તારણ તારવી શકાય. મેઝરમેન્ટ ઓફ પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. હવે એને માપન કેવી રીતે કરી શકાય? માંગની મૂલ્ય સાપેક્ષતાનું માપન કરવા માટેની પદ્ધતિઓ. તો એક તો પોઈન્ટ મેથડ છે, ઓલ્સો નોન પર્સન્ટેજ મેથડ એઝ ડિસ્કસ. આપણે પોઈન્ટ બિંદુ આગણનની પદ્ધતિ ઉપર ગયા લેક્ચરમાં ચર્ચી છે. ધ મેઇન પોઈન્ટ ઓફ રિમેમ્બર about the method, this method is that it is employed only when the changes in price and quantity demanded are very small. જ્યારે પ્રાઇસ ભાવ અને માંગના ફેરફારો બહુ થોડા હોય ત્યારે તમે બિંદુ આગણન પદ્ધતિ અપનાવી શકો. બિંદુ પદ્ધતિ, પોઈન્ટ મેથડ. નાઉ ટોટલ એક્સપેન્ડિચર મેથડ. કુલ ખર્ચ પદ્ધતિ એટલે કે આઉટલે મેથડ. Measured price elasticity is used wherever the changes price and demand are not small. કિંમત અને માંગનો ફેરફાર ઘણો મોટો હોય ત્યારે કુલ ખર્ચની પદ્ધતિ, ડોક્ટર ફ્લક્સની પદ્ધતિ છે કુલ ખર્ચની પદ્ધતિ. Whether the price elasticity of demand is 1 or unity. Whether the price elasticity of demand is more than 1 or more than unity. Whether the price elasticity of demand is less than 1 or less in elasticity. તમને પાના નંબર 40 અને 41 પર 3 ટેબલ દ્વારા સમજાવ્યું છે. ભાવ પરિવર્તન સેમ રાખીએ છીએ, 5 રૂપિયા 4 રૂપિયા. ક્વોન્ટિટી ડિમાન્ડેડ, જ્યારે 5 રૂપિયા ભાવ હતો ત્યારે 20 એકમની માંગ હતી. 4 રૂપિયા એટલે ભાવ ઘટ્યો ત્યારે 25 એકમની માંગ થઈ. તો ટોટલ ખર્ચ ગણવાનો એટલે બંનેનો ગુણાકાર કરવાનો. 20 પંચા 100. 5 રૂપિયાના ભાવે 20 એકમની માંગ, 20 પંચા 100. P ઇન્ટુ ક્યુ બરાબર R. એટલે કે ટોટલ આઉટલે ઇન રૂપીઝ, કુલ ઉત્પાદન એટલે કે કુલ માંગ કેટલી થઈ, કુલ ખર્ચ કેટલો કર્યો તમે. એક વસ્તુના 5 રૂપિયા, 20 વસ્તુની માંગ, તો 20 પંચા 100. નીચે બીજા ખાનામાં એ જ વાત આવી છે કે 4 રૂપિયાની ભાવ થયો, 1 રૂપિયો ઘટ્યો ત્યારે માંગ તો માંગના નિયમ પ્રમાણે વધવાની જ છે. 25 એકમની માંગ થાય તો 25 ચોખ્ખું 100. પહેલાનો જવાબ 20 પંચા 100, બીજાનો જવાબ 25 ચોખ્ખું 100. અહીંયા કુલ ખર્ચ અચળ રહે છે. એનો અર્થ કે અહીંયા માંગની મૂલ્ય સાપેક્ષતા ડોક્ટર ફ્લક્સની ટકાવારી પદ્ધતિ પ્રમાણે આવક, ટોટલ એક્સપેન્ડિચર એટલે ખર્ચ જો સમાન રહેતો હોય, ખર્ચ સરખો રહેતો હોય તો એકમ મૂલ્ય સાપેક્ષ માંગ. હવે 5 રૂપિયાના ભાવે 20 એકમની માંગ થાય અને 4 રૂપિયાના ભાવે 22 એકમની માંગ થાય તો 20 પંચા 100, 22 ચોક 88. પેલા જે ભાવ હતો એના કરતા માંગ વધી. જો માંગનો નિયમ શું કે છે, જો અન્ય પરિબળો યથાવત રહે તો કિંમત વધતા માંગ ઘટે અને કિંમત ઘટતા માંગ વધે. 5 રૂપિયાના ભાવે 20 એકમ તો 4 રૂપિયાના ભાવે 22 એકમની માંગ થાય તો માંગ તો વધી, ભાવ ઘટ્યો, માંગ વધી. માંગના નિયમનું પાલન તો થયું, પણ માંગની મૂલ્ય સાપેક્ષતા એકમ કરતા ઓછી છે. કેમ? કુલ ખર્ચ માપો, 20 પંચા 100, 22 ચોક 88. એનો અર્થ કે પહેલા 100 એકમનું ખર્ચ થતું હતું 100 રૂપિયાનું, એ હવે 88 રૂપિયાનું ખર્ચ થાય. એટલે ખર્ચ ઘટ્યો, ભાવ ઘટ્યો, ખર્ચ ઘટ્યો. તો જ્યારે આ રીતે ખર્ચ, કુલ ખર્ચની પદ્ધતિ પ્રમાણે અહીંયા એકમ કરતા ઓછી મૂલ્ય સાપેક્ષ માંગ છે. એ જ રીતે 5 રૂપિયાના ભાવે 20 એકમની માંગ અને 4 રૂપિયાના ભાવે ધારો કે 25 હોય તો એકમ, પણ 30 એકમની માંગ છે તો 20 પંચા 100 અને 4 તેરી 12 એટલે કે 30 ચોક 120. એટલે પેલા 100 રૂપિયાની માંગ, 100 રૂપિયાનો ખર્ચ થતો હતો જે તે વસ્તુ પાછળ 5 રૂપિયાના ભાવે. ભાવ 1 રૂપિયો ઘટ્યો, 1 રૂપિયો ઘટવાને કારણે હવે કુલ ખર્ચ વધાર્યું છે. કેટલા રૂપિયા કર્યું છે હવે? 120 રૂપિયા. એટલે કુલ ખર્ચ વધ્યું હોવાને કારણે અહીંયા આપણે ગણી શકીએ કે માંગની મૂલ્ય સાપેક્ષતા એકમ કરતા વધારે છે. બીજી એ સિવાયની ત્રીજી પદ્ધતિ છે જીઓમેટ્રિક પદ્ધતિ. જીઓમેટ્રિક પદ્ધતિ, તો અકોર્ડિંગ ટુ ધીસ મેથડ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ ઇઝ ડિફરન્ટ એટ ડિફરન્ટ પોઈન્ટ ઓન અ ગિવન ડિમાન્ડ કર્વ એન્ડ મેઝર્ડ ઇઝ follows on any point of
સ્ટ્રેટ લાઇન કહું, જો માંગ રેખા સીધી રેખા હોય તો એ લોઅર સેગમેન્ટ ઉપર એટલે કે ઓફ ધ ડિમાન્ડ કર્વ ડિવાઇડેડ બાય અપર સેગમેન્ટ ઓફ ધ ડિમાન્ડ કર્વ. માંગ રેખાનો નીચેનો ભાગ ભાગ્યા ઉપરનો ભાગ બંનેનો ગુણોત્તર લો તો એ જીઓમેટ્રિક મેથડથી તમે માપી શકો. આપણે માંગ રેખાની આકૃતિ જાણીએ છીએ, એક્સ અક્ષ પર માંગ છે, વાય અક્ષ પર કિંમત છે. ધારો કે એવું એક કે બિંદુ આપણે લઈએ છીએ. જુઓ, અહીંયા હું તમને બહુ જીઓમેટ્રિક પદ્ધતિની ફિગર બતાવું છું. અહીંયાથી તમે જોઈ શકશો કે ઉપર સૂત્ર આપ્યું છે અને અહીંયા કે બિંદુ છે. મારી આંગળી છે ત્યાં કે બિંદુ છે. અહીંયા માંગ માપી છે, અહીં કિંમત માપ્યો છે. તો કે આ બિંદુ અહીંયા વાય અક્ષ પર એ છે, વાય અક્ષ પર એ છે, એક્સ અક્ષ પર બી છે. એટલે કે બી ભાગ્યા કે એ એટલે મોટું ભાગ્યા નાનું. એનો અર્થ કે મધ્ય બિંદુ જે માંગ રેખાનું હશે એનાથી ઉપરની તરફ મોટું ભાગ્યા નાનું એટલે એકમ કરતા વધારે મૂલ્ય સાપેક્ષતા આટલામાં આવશે, એકમ કરતા ઓછી મૂલ્ય સાપેક્ષતા આટલા ભાગમાં આવશે અને મધ્ય બિંદુ એ એકમ બરાબર મૂલ્ય સાપેક્ષતા આવશે માંગ રેખામાં. એ જ વાત તમને અહીંયા આકૃતિમાં સમજાવી છે. જો એના પછીનું પાનું જે છે, પાના નંબર 42, 42 પર એ જ વાત મેં જે સમજાવી એ જ વાત. ઇલાસ્ટિસિટી ઓફ પ્રાઇસ, ઇલાસ્ટિસિટી ઓફ પ્રાઇસ ઉપર વાય અક્ષને અડીને જે બિંદુ છે એમાં અનંત છે, પછી એકમ કરતા વધારે છે, મધ્ય બિંદુમાં એકમ બરાબર છે, આ એકમ કરતા વધારે, એકમ બરાબર અને એકમ કરતા ઓછી. આ રીતે એક જ માંગ રેખા પર જીઓમેટ્રિક પદ્ધતિ પ્રમાણે માંગની મૂલ્ય સાપેક્ષતા માપી શકાય છે. અને એકમ મૂલ્ય સાપેક્ષ માટે માંગ રેખા જનરલી આ પ્રકારની હોય છે. કારણ કે માંગ રેખાના કોઈ પણ બે બિંદુઓ વચ્ચે એની નીચેનો જે લંબચોરસ છે એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણા પહોળાઈ સરખું થાય છે આવા પ્રકારની માંગ રેખામાં. અને એટલા માટે જેટલા ટકા ભાવનો વધારો એટલા ટકા જ માંગનો ઘટાડો, અથવા જેટલા ટકા ભાવનો ઘટાડો એટલા ટકા માંગનો વધારો. એટલે નીચેનો એરિયા ક્ષેત્રફળ બદલતું નથી લંબચોરસનું, અને માટે એ એકમ મૂલ્ય સાપેક્ષ માંગ રેખા કહેવાય છે. આ માંગની મૂલ્ય સાપેક્ષતાના બહુ સરસ રીતે આપણે પ્રકારો સમજ્યા. નાવ માઇક્રો ઇકોનોમિક્સમાં કન્ઝ્યુમર બિહેવિયર એટલે કે ગ્રાહકના પક્ષે આ અર્થશાસ્ત્રનો આખો પાયો છે. અને આ કન્સેપ્ટ મને લાગે છે કે આ યુટ્યુબનું લેક્ચર તમે ઘૂંટી ઘૂંટીને વારંવાર સાંભળીને જરા સમજીને તૈયાર કરજો, કે જેથી કરીને આગળ ઉપર જ્યારે તમે અભ્યાસ કરો એકમલક્ષી અર્થશાસ્ત્ર, તમારો ગ્રાહકનો સિદ્ધાંત ખૂબ પાકો થશે. બરાબર. ડિટર્મિનન્ટ્સ ઓફ ધ પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. હવે આ માંગની મૂલ્ય સાપેક્ષતા ને નક્કી કરતા નિર્ધારક પરિબળો કયા કયા હોય છે? તો પેલું નંબર 1, નેચર ઓફ ધ કોમોડિટી, એટલે કે વસ્તુનો પ્રકાર. જો વસ્તુ કમ્ફર્ટ હોય, પછી લક્ઝુરિયસ હોય, એટલે કે અને નેસેસરી હોય, જીવન જરૂરી ચીજ વસ્તુઓ હોય, એની મૂલ્ય સાપેક્ષતા એકમ કરતા ઓછી હોય. બરાબર. ટેક્સ ધ કેસ ઓફ વીટ્સ, તો એ ભાવ ગમે એટલા હોય એની માંગ તો થવાની જ, એની રિડ્યુસ થશે નહીં. ભાવ વધવા છતાં એની માંગમાં બહુ રિડ્યુસ આવશે નહીં ઘઉં જેવી બાબતમાં. ઇન કેસ ઓફ કમ્ફર્ટ્સ, the change of price makes the consumer change to quantity demanded relative more and so is more elastic. કમ્ફર્ટ જે વસ્તુ છે સુખ સગવડની, અને લક્ઝુરિયસ જે વૈભવી ચીજો છે એની માંગની મૂલ્ય સાપેક્ષતા એકમથી વધારે હશે. નંબર ઓફ સબસ્ટિટ્યુટ્સ એટલે કે અવેજી કેટલી મળે છે. જેમ અવેજી વસ્તુઓનું પ્રમાણ વધારે એ માંગની મૂલ્ય સાપેક્ષતા વધારે. દાખલા તરીકે સાબુની દુનિયા છે, તો સાબુની દુનિયામાં ઘણા બધા પ્રકારના સાબુઓ છે. તમારી ટેસ્ટ અભિરુચિને ધ્યાનમાં ન લેતા ધારો કે સાબુઓ ઘણા બધા પ્રકારના છે. આ સાબુઓમાંથી કોઈ પણ એક સાબુનો ભાવ જો વધે તો વ્યક્તિને સાબુ ખરીદતી વખતે એની અવેજી મળી રહે.
કારણ કે એક્સ સાબુનો ભાવ વધે તો વાય સાબુની માંગ વધે, એટલે એની અવેજી વસ્તુઓ બહુ છે માટે એની મૂલ્ય સાપેક્ષતા ઊંચી હશે. જેમ ભાવ ઓછો હશે એમ એની માંગ વધારે હશે. પછી પ્રાઇસ લેવલ ઓફ અ કમોડિટી, એટલે કે નંબર ઓફ યુઝીસ ઓફ અ કમોડિટી, એટલે કે આ જે એ જ રીતે હું તમને બીજું ઉદાહરણ આપું કે ઇલેક્ટ્રિસિટી. તો ગયા વખતે પણ મેં વાત કરી હતી કે ઇલેક્ટ્રિસિટીનો એક કરતા વધારે યુઝ છે. પેટ્રોલની જગ્યાએ પણ હવે તો વાપરી શકાય. કેમ? પેલી બેટરી વાળી ગાડી આવી ગઈ તો પેટ્રોલની જગ્યાએ પણ ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ થાય. મશીન ચાલકમાં પણ થાય, કોમ્પ્યુટરમાં પણ થાય. અત્યારે તમારા મોબાઈલના રિચાર્જમાં પેલા ચાર્જ કરવામાં પણ થાય. ઇલેક્ટ્રિસિટી આજે બેઝિક નીડ થઈ ગઈ ને, અને એના ઉપયોગો ઘણા બધા. ઇલેક્ટ્રિક સગડીથી તમે રસોઈ પણ બનાવી શકો, હીટરથી પાણી પણ ગરમ કરી શકો, બરાબર. અને ઇલેક્ટ્રિસિટીનો આજે ઘણો ઉપયોગ છે. તો એની thus a commodity such a colza which can be used in producing power generation, domestic purpose and industrial purpose, we have higher price elasticity of demand than a commodity with only one or very few uses. Butter, for instance, માખણ જેવી બહુ જે વસ્તુનો બહુ જ મર્યાદિત અથવા એક જ ઉપયોગ હોય એના કરતા જેના અનેક ઉપયોગો હોય એવા પ્રકારની વસ્તુની માંગની મૂલ્ય સાપેક્ષતા વધારે હોય છે. એટલે કે ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે પણ કોલસાનો ઉપયોગ થાય, પછી પાવર જનરેશન માટે, અને ડોમેસ્ટિક એટલે ઘરગથ્થુ કોઈ સગડી રસોઈ બનાવવા માટે પણ કોલસાનો ઉપયોગ થાય. તો આ પ્રકારની વસ્તુ જે છે એક કરતા વધારે ઉપયોગવાળી એની મૂલ્ય સાપેક્ષતા ઊંચી હોય છે. નાઉ પ્રાઇસ લેવલ ઓફ અ કમોડિટી, એટલે કે પ્રાઇસ લેવલ ઓફ અ કમોડિટી, વસ્તુનું ભાવ સપાટી. The level of price will also have an impact on price elasticity of demand. Commodity like a box of matches which has a very low price will have less price elasticity of demand. તમારી આવકનો પણ બહુ ઓછો ભાગ ખર્ચાતો હોય ને, જે પ્રાઇસ લેવલ છે, મીઠું છે, બાકસ છે, માચિસ બોક્સ છે, એના ભાવ સામે લોકો જોતા નથી. એની માંગની મૂલ્ય સાપેક્ષતા ખૂબ જ ઓછી હોય છે, લગભગ નહીવત હોય છે, બરાબર. અને એ વસ્તુ જોઈએ એટલે જોઈએ. Now, a medium price commodity like a exhaust fan will have relative more price elasticity of demand. Exhaust fan ને એવી બધી વસ્તુઓ જે છે એ માચિસ બોક્સની તુલનામાં થોડું એને પ્રાઇસ લેવલ ઊંચું હોય છે, તો એની માંગની મૂલ્ય સાપેક્ષતા માચિસ બોક્સ કરતાં પણ વધારે હશે. તો આપણે આ રીતે આ વસ્તુને જોઈ શકીએ છીએ. તો ટેન્ડ ટુવર્ડ ઇલાસ્ટિસિટી, ટેન્ડ ટુવર્ડ ઇનઇલાસ્ટિસિટી. નાવ જો એક ટેબલ તમારા પાના નંબર 44 પર આપ્યું છે કે લોંગ પીરિયડ, અવેલેબિલિટી ઓફ ધ સબસ્ટિટ્યુટ, જે વધારે મૂલ્ય સાપેક્ષતા તરફ દોરી જતા પરિબળો હું એક સાથે બોલું છું કે અવેજી વસ્તુઓ વધારે હોય, લાંબો ગાળો હોય, લક્ઝુરિયસ અને કમ્ફર્ટ વસ્તુ હોય, પેરિશેબલ એટલે નાશવંત વસ્તુ હોય, બરાબર. નાશવંત વસ્તુ દૂધ છે, શાકભાજી છે, એ અમુક ટાઈમે વેચી જ નાખવા પડે, બગડી જાય. તો આ બધા ટેન્સ ઇલાસ્ટિસિટી તરફ લઈ જાય છે તમને. નાવ મલ્ટીપર્પઝ ગુડ્સ, સબસ્ટિટ્યુટ ગુડ્સ, લો ઇન્કમ, નોર્મલ પ્રાઇસ રેન્જ, નોર્માલિટી, અર્જન્ટ વોન્ટ અને રિકરિંગ ડિમાન્ડ. આ વસ્તુ ટ્રેન્ડ ટુવાર્ડ ઇલાસ્ટિસિટી. ટ્રેન્ડ ટુવાર્ડ ઇનઇલાસ્ટિસિટી એટલે કે મૂલ્ય અનપેક્ષતા તરફ દોરી જનારા પરિબળો, ટૂંકો ગાળો, શોર્ટ પીરિયડ, લેક ઓફ સબસ્ટિટ્યુટ્સ એટલે કે અવેજીપણાનો અભાવ. એક જ વસ્તુ મળતી હોય તો તમારે એ વસ્તુ ખરીદવી જ પડે, એના ભાવ સામે જોવાય નહીં, એટલે ઇનઇલાસ્ટિસિટી તરફ દોરી જાય. નેસેસિટીઝ, જરૂરિયાત હોય. સ્મોલ પ્રપોર્શન ઓફ એક્સપેન્ડિચર, આવકનો ઘણો નાનો ભાગ માચિસ બોક્સની જેમ વપરાતો હોય, એની પણ મૂલ્ય અનપેક્ષ માંગ હોય. ડ્યુરેબલ ગુડ્સ, સિંગલ યુઝ ગુડ, એક જ વસ્તુ એક જ ઉપયોગ હોય. કોમ્પ્લિમેન્ટરી ગુડ્સ, પૂરક વસ્તુઓ. હાઈ ઇન્કમ, ઊંચી આવક. એક્સ્ટ્રીમલી હાઈ ઓર લો પ્રાઇસ, ખૂબ જ ઊંચી કે ખૂબ જ નીચી કિંમત.
હેબિટ, એની ટેવ પડી જાય, પોસ્ટપોનેબલ બોન્ડ્સ, કોઈ પણ માંગને તમે ભવિષ્ય માથે નાખી શકો, એટલે ભવિષ્ય એની માંગ કરી શકાય એ પ્રકારનું નોન રિકરિંગ ડિમાન્ડ. તો આ પ્રકારની ઇનઇલાસ્ટિસિટી તરફ દોરી જનારા પરિબળો છે. ઇમ્પોર્ટન્સ ઓફ પ્રાઇસ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. આ માંગની મૂલ્ય સાપેક્ષતાનું મહત્વ ઘણું બધું છે. કયું મહત્વ છે? તો પ્રાઇસ ફિક્સેશન બાય મોનોપોલિસ્ટ. ઇજારાદાર જે છે એ પોતાની ડિગ્રી ઓફ મોનોપોલી જેમ વધારે હોય એમ એનો કિંમત પરનો પકડ વધારે હોય. કેમ? એના હરીફો ઓછા છે અને માટે પોતાનો ભાવ પોતે નક્કી કરી શકે. આપણે કહીએ છીએ ને, ઇજારાદાર કાં તો ભાવ નક્કી કરી શકે અથવા તો પોતાની વસ્તુ વેચાણ નક્કી કરી શકે. તો જેમ ડિગ્રી ઓફ મોનોપોલી વધારે, જેમ ઇજારાની કક્ષા વધારે, ઇજારાની કક્ષા કે શેના આધારે માપી શકાય? કંટ્રોલ પ્રાઇસ કંટ્રોલિંગ, એની ભાવ પરની પકડ કેટલી છે એના આધારે માપી શકાય. તો ફિક્સ અ હાયર પ્રાઇસ ફોર કમોડિટી. He would not able to charge a very high price for a commodity whose price elasticity of demand is relatively higher. તો price fixation by monopolist. બીજું પરિબળ, બીજું મહત્વનું માંગની મૂલ્ય સાપેક્ષતાનું બીજું મહત્વ છે પ્રાઇસ સપોર્ટ પ્રોગ્રામ ઓફ ધ ગવર્મેન્ટ. ઘણી વખત એવું થાય કે જીવન જરૂરી ચીજ વસ્તુઓ છે, ઘઉં કે શેરડી, તો ખેડૂતોને ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થાય તો ખેડૂતોને અંડર કોસ્ટ વેચવું પડે એવું હોય, ખર્ચા પણ ના નીકળે. એવી રીતે ખેત ઉત્પાદનના ટેકાના ભાવો નક્કી કરવાનું સરકારને ખબર પડે. એટલે સરકારને નીતિ વિષયક નિર્ણય લેવામાં ખબર પડે, એના માટે માંગની મૂલ્ય સાપેક્ષતાનો ઉપયોગ છે. તો ખેડૂતોને ટેકાના ભાવ નક્કી કરવા માટે પણ માંગની મૂલ્ય સાપેક્ષતા ઉપયોગી છે. The government has to be prepared to procure the excess supply of commodity from the farmers. એટલે આપણે જે આ વાત, અથવા તો એને સરકારે પોતે ખરીદી લેવી પડે અમુક પ્રકારની, અમુક ઓવર પ્રોડક્શન, અનાજનો બફર સ્ટોક બનાવી નાખવો પડે કે જેથી કરીને ભૂખે મરતા લોકોને, અથવા તો જેની પાસે ઓછી આવક છે, જેની પાસે અર્ધ ભૂખ્યા જે લોકો રહે છે, અથવા તો જેને ખાવા મળતું નથી, એ લોકોને રાહત દરે અનાજ પહોંચાડી શકાય. એના માટે વચ્ચેની કડી તરીકે સરકારે કામ કરવું પડે, અને જ્યારે ઓવર પ્રોડક્શન હોય ત્યારે એને ખરીદી લેવું પડે સરકારે, અને પછી નીચા ભાવે અથવા તો સબસિડાઇઝ કરીને પણ એ પ્રજા સુધી, એ નીચલા સ્તરના લોકો સુધી, આવકમાં નીચલા સ્તરના લોકો જે છે એના સુધી વસ્તુ પહોંચાડવી પડે. તો આ રીતે ઇલાસ્ટિસિટીનો યુઝ છે. નાઉ ઇન્સિડન્સ ઓફ ઇનડાયરેક્ટ ટેક્સીસ. હવે ઇનડાયરેક્ટ ટેક્સ એટલે પરોક્ષ વેરો. હવે તો જીએસટી આવી ગયા, ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. તો જીએસટી જેટલું નાખે એટલું ગ્રાહક અને વેપારી વચ્ચે, એ ધારો કે વેચાણ વેરો એને કહીએ જીએસટીને, તો પેલા વેચાણ વેરો, હવે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. તો એ કેટલા ટકા ગ્રાહક પર ખસેડી શકાય, તો એ મૂલ્ય સાપેક્ષતા ઉપર આધાર રાખે છે. માંગ અને પુરવઠાની પારસ્પરિક મૂલ્ય સાપેક્ષતા. ધારો કે માંગ મૂલ્ય અનપેક્ષ હોય તો ગ્રાહક ગરજવાન છે, એટલે જે ઇન્સિડન્સ ઓફ ઇનડાયરેક્ટ ટેક્સનો વધારે ભાગ ગ્રાહકે ભરવો પડે અને ઓછો ભાગ ઉત્પાદક સહન કરે, બેર કરે. માંગની મૂલ્ય સાપેક્ષતા, વધારે મૂલ્ય સાપેક્ષ માંગ હોય એટલે ભાવ વધશે તો માંગ તરત ઘટી જશે. જો આ પ્રકારનો ટ્રેન્ડ હશે તો બહુ દેખીતું છે કે આવા સમયે વેપારી થોડોક વધારે કર ભારણ પોતે સહન કરશે અને ગ્રાહકના ભાગે ઓછો કરબોજ આપશે. તો આ રીતે માંગની મૂલ્ય સાપેક્ષતાનો ઉપયોગ પણ છે. નાવ આ રીતે આપણે યુનિટ 2 ની ચર્ચા અહીં પૂર્ણ કરીએ છીએ. 12:54 થઈ છે, એટલે કે હજી આપણી પાસે 25 મિનિટ છે. આ 25 મિનિટમાં યુનિટ નંબર 3 આપણે ચાલુ કરીએ છીએ. બ્લોક નંબર 1 નું લાસ્ટ ચેપ્ટર છે, સપ્લાય એન્ડ ઇલાસ્ટિસિટી ઓફ સપ્લાય. પુરવઠો અને પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા. તો એના ઓબ્જેક્ટિવ કયા છે, તમને શા માટે આ ચેપ્ટર ભણાવવામાં આવે છે, એના પછી તમને શું ફેર પડે, આનાથી તમારા કયા કન્સેપ્ટ ક્લિયર થશે. તો એક્સપ્લેન ધ મિનિંગ ઓફ ધ ટર્મ સપ્લાય ઓફ અ કમોડિટી. એટલે કે કોઈ પણ વસ્તુનો પુરવઠો, એની ટર્મ સમજવા માટે
લિસ્ટ ધ ડિટર્મિનન્ટ્સ ઓફ સપ્લાય ઓફ અ કોમોડિટી, એટલે કે કોઈ પણ વસ્તુના પુરવઠાનું એનું સ્થાન, ડિટર્મિનેશન, એનું કેવી રીતે નિર્ણાયક પરિબળ કયો છે એનું પુરવઠા માટે. ડિસ્ક્રાઇબ ધ, એટલે કે ભાવ અને સમય, આ બેના સંદર્ભમાં જ કહી શકાય. ધારો કે તમે એવું કહી શકો કે 2023ની ફલાણી તારીખે, ધારો કે 23મી ડિસેમ્બરે આટલા ભાવે આ વસ્તુની માંગ આટલી છે, અથવા આ વસ્તુનો પુરવઠો આટલો છે. પુરવઠો એટલે બજારમાં વેચાણ માટે આવતો ઉત્પાદનનો જથ્થો. બરાબર. ઉત્પાદન જે છે સ્ટોક કન્સેપ્ટ છે, જ્યારે પુરવઠો જે છે એ ફ્લો કન્સેપ્ટ છે. ફ્લો એટલે નદીમાં વહેતું પાણી, અને સ્ટોક એટલે તળાવનું પાણી. તળાવનું પાણી ફિક્સ છે. આ 2023નું રાષ્ટ્રીય ઉત્પાદન, અથવા તો કોઈ પણ, હવે શક્ય છે કે આમાંથી બધું ના વેચાયું હોય તો આવતા વર્ષે આનો અમુક સ્ટોક પડ્યો રહે, તો આવતા વર્ષે 2024માં પુરવઠો જેટલો બધા સરકારી, સહકારી, ખાનગી બધા ક્ષેત્રો દ્વારા જે પુરવઠો ઉત્પાદિત થાય એના કરતા ઉત્પાદન વધારે હોઈ શકે. કેમ? સ્ટોક વધારે છે. બરાબર, ભૂતકાળનો સ્ટોક વધારે છે, પણ એની સામે વર્તમાન વર્ષે જે ઉત્પાદન થાય એ, અને પણ ચાલુ કિંમતે જે બજારમાં વેચાવા માટે આવે એને પુરવઠો કહેવાય. ચાલુ બજાર કિંમતે જે તે સમયે, જે તે વર્ષે વેચાવા આવતો ઉત્પાદનનો વેપારીની વેચવાની તૈયારી, એટલે કે ઉત્પાદનનો જે સ્ટોક, જે લાઈવ માર્કેટમાં છે, એને પુરવઠો કહેવાય. જ્યારે ટોટલ જે બફર સ્ટોક છે, વેચવા માટેની તૈયારી વત્તા ગોડાઉનમાં પડેલું, એ બંને થઈને ઉત્પાદન થાય. ડિસ્ક્રાઇબ ધ કોન્સેપ્ટ ઓફ સપ્લાય ફંક્શન. સ્ટેટ ધ કોન્સેપ્ટ ઓફ સપ્લાય શેડ્યુલ એન્ડ સપ્લાય કર્વ, એટલે કે પુરવઠાની અનુસૂચિ અને પુરવઠા રેખા વિશે વાત કરવાની છે. નાઉ ડિસ્ટિંગ્વિશ બિટવીન ચેન્જ ઇન સપ્લાય એન્ડ ક્વોન્ટિટી સપ્લાય, એટલે કે પુરવઠામાં બદલાવ અને પુરવઠાનો જથ્થો, એ બે વચ્ચે શું ફેર છે એ આપણે જોવાનું છે. એક્સપ્લેન ધ કન્સેપ્ટ ઓફ ઇલાસ્ટિસિટી ઓફ સપ્લાય, એટલે જેમ માંગની મૂલ્ય સાપેક્ષતા, એના પ્રકારો, આવક સાપેક્ષતા જોયું, એમ પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા પણ આપણે આ યુનિટમાં જોવાની છે. નાઉ ધ ડિસ્ટિંગ્વિશ બિટવીન ડિફરન્ટ ટાઈપ્સ ઓફ સપ્લાય કર્વ્સ બેઝડ ઓન ઇલાસ્ટિસિટી ઓફ સપ્લાય, એટલે કે માંગ, પુરવઠાની મૂલ્ય સાપેક્ષતાના સંદર્ભમાં આપણે શું જોવાનું છે? વિવિધ પ્રકારની પુરવઠા રેખાઓ. તમારી જાણ માટે કહું, લેબર સપ્લાય કહું, આમ ધન ઢાળવાળી થઈને સ્થિર થઈને વળી પાછી ઘટે. વેતન દર અને શ્રમને રેગોનોમિક્સ, એ પ્રમાણે વેતન દર અને શ્રમને ધન સંબંધ છે. જેમ વેતન વધે એમ શ્રમ વધે, અમુક સમયે સ્થિર થઈ જાય. ત્યાર પછી વેતન વધે એમ શ્રમ ઘટે. કેમ? કે લેઝર જે છે, લેઝર એટલે કે આરામ વ્યક્તિને વિશિષ્ટ પ્રકારનો સંતોષ આપે છે. એમાં પણ યુટિલિટી છે. એટલે માણસ વધારાનું કામ કરવાના બદલે ધારો કે આરામ પસંદ કરે, એટલે આરામ પસંદ કરે તો એ શ્રમનો પુરવઠો ઘટે. ધ કન્સેપ્ટ ઓફ સપ્લાય. The supply of a commodity is stated in quantitative terms as a offered quantity. Now, supply refers to quantity of a commodity that producers are willing to produce, એટલે કે સ્વેચ્છાએ ઉત્પાદન કરવા માટેની તૈયારી ફોર સેલ at different price per unit of time. દર વર્ષ એકમ સમયમાં જે વેચવાની સ્વૈચ્છિક વેચાણ માટેની સ્વૈચ્છિક વેપારીના ઉત્પાદનની તૈયારી, એને આપણે પુરવઠો. ધ વર્ડ સપ્લાય એઝ એ ફોલોઈંગ ફીચર્સ. કયા કયા ત્રણ લક્ષણો? ધ સપ્લાય ઓફ અ કોમોડિટી ઇઝ સ્ટેટેડ ઇન ક્વોન્ટિટી ટર્મ્સ ઇન ઓફર્ડ ક્વોન્ટિટીઝ. નંબર 1. નંબર 2, ધ સપ્લાય ઓફ અ કોમોડિટી ઇઝ ઓલવેઝ વિથ રેફરન્સ ટુ ધ પ્રાઇસ, એટલે કે એના ભાવોના સંદર્ભમાં નક્કી કરવું પડે. કે ધારો કે 500 રૂપિયા કોનો બ્લેન્કેટ હોય, ત્યારે 500 રૂપિયાના સંદર્ભમાં, 500 રૂપિયાના ભાવે કેટલા બ્લેન્કેટ વેચવાની વેપારીની તૈયારી છે, એ એટલે કે ભાવનો સંદર્ભ લેવો પડે. અને ત્રીજું, ધ સપ્લાય ઇઝ ઓલ્સો મેઝર્ડ એઝ એ ફ્લો ઓર expressed with reference to a unit of time which
may be a day, week, fortnight, a month or a year. વર્ષ, મહિનો, અઠવાડિયું, દિવસ, એ ટાઈમનો સંદર્ભ તમારે લેવો પડે. ટાઈમ, ભાવ અને જથ્થો, આ ત્રણ વસ્તુ. ઘણી વખત એવું બને કે ઉત્પાદન ઓછું એને પુરવઠો માંગ વધી જાય તો પુરવઠો ઓછો પણ હોય. એટલે સ્ટોક એન્ડ સપ્લાય, ધ ડિફરન્સ બિટવીન સ્ટોક એન્ડ સપ્લાય, તો એમાં પણ આ ત્રણ ભાગ આપ્યા છે. એમાં ધ implies volume of a commodity which can be brought into a market for sale at a short notice. Stock is a potential supply. બરાબર. એની બીજી બાજુની સામે સપ્લાય એટલે it implies the quantity of a commodity which is actually brought into the market for sale. જુદી જુદી કિંમતે વસ્તુ વેચવાની તૈયારી જે છે એ ખરેખર સપ્લાય આપે છે. સ્ટોક ઓર inventories of commodity include unsold quantity from previous period. જે આપણે વાત કરી ગઈ સાલનો જથ્થો, express of present production of the commodity, its present sale and market sale of the commodity is only a part of the total stock. એટલે આ બધી વાતની રીતે આપણે પુરવઠો અને જથ્થાની વચ્ચે તફાવત જોઈ શકીએ છીએ. હવે now the determinants of supply, પુરવઠાને નક્કી કરતા પરિબળો કયા? price of the commodity supplied, એટલે કે પહેલું મહત્વનું ને અગત્યનું પરિબળ ભાવ. જે તે વસ્તુના જેમ ભાવ વધે એમ વેપારીની વેચવાની તૈયારી વધે છે ને માટે પુરવઠો વધે છે. એટલે આના ઉપરથી તો નિયમ આવ્યો, લો ઓફ સપ્લાય શું છે કે જો અન્ય પરિબળો યથાવત રહે, અન્ય પરિબળોમાં ટેકનોલોજી, ઉત્પાદન ખર્ચ, એ બધું, ત્યારે જો ભાવ વધે તો પુરવઠો વધે અને ભાવ ઘટે તો પુરવઠો ઘટે. એટલે કિંમત વધે તો પુરવઠો વધે, કિંમત ઘટે તો પુરવઠો ઘટે. તો now the price of a commodity is determined by the factors, forces of demand and supply. એટલે આ તો બહુ બેઝિક ટૂલ્સ છે એનાલિસિસના. Any change in the price of a commodity extend influence or on the supply of commodity. Generally speaking, the higher the price of a commodity, the more profitable will be to produce or supply that commodity. એટલે આ પ્રમાણે the price of factor of production or cost of production, ઉત્પાદન ખર્ચ જેમ ઘટે, ધારો કે ભાવ ન વધે, અન્ય પરિબળોને અસર કરતા પરિબળો તરીકે લઈ શકાય. પણ એવું સંશોધન થાય, ઇનોવેશન થાય કે જેથી કરીને પહેલા એક વસ્તુ જે આપણને 10 રૂપિયામાં પડતી હતી એ 8 રૂપિયામાં પડે. એનો અર્થ કે 2 રૂપિયા કોસ્ટ કટ થાય. એવું સંશોધન આવે, એવા સારા મશીનો આવે તો પ્રાઇસ ઓફ ફેક્ટર પ્રોડક્શન અથવા તો શ્રમના વેતનો તો ઘટતા નથી, પણ મશીનોના ભાવ ધારો કે ઘટે, એની એફિશિયન્સી વધે, ઉત્પાદન ખર્ચ કોઈ પણ રીતે ઘટે, તો rise in cost of production of a commodity discourage the production or supply of the commodity. એટલે કે વસ્તુના ઉત્પાદન ખર્ચ વધે એ એનું ઉત્પાદન કરવાને અવરોધે છે. એટલે કે ઉત્પાદન ખર્ચનો વધારો પુરવઠો ઘટાડે છે. ચેન્જીસ ઇન પ્રાઇસ ઓફ વન ફેક્ટર ઓફ પ્રોડક્શન, ધારો કે શ્રમના વેતનો વધે તો માલિક શું કરશે? એની અવેજી કરશે, શ્રમની જગ્યાએ મશીનો વાપરશે. cause change in the relative profitability or producing different commodities. એટલે કે ધારો કે શણના ભાવ વધે તો પ્લાસ્ટિકનો વપરાશ વધશે, કારણ કે શણ મોંઘું પડશે, કોથળા મોંઘા પડશે. એટલે દેખીતું છે કે બધી જે સિમેન્ટનું પેકિંગ ને એ બધું પહેલા શણની થેલીઓમાં આવતી હતી વર્ષો પહેલા, નાની કોથળીઓમાં. જો એનો ભાવ મોંઘો પડે કંપનીના માલિકોને તો પછી પ્લાસ્ટિકની કોથળીઓમાં સિમેન્ટ વેચવામાં આવે. એટલે the price of a factor of production or cost of production, એટલે કે ઉત્પાદનના ખર્ચ, એના ઉપર પણ આખી વાત જાય છે. હવે prices of other goods, એટલે કે અન્ય વસ્તુઓના ભાવો પર પણ આધાર છે. other things remain unchanged. The supply and production of a commodity will fall as the prices of other commodity rise and vice versa. This happens because of the normally a producer
chooses that commodity for production which earns him the highest profit. કારણ કે આપણે જાણીએ છીએ કે ગ્રાહક અને ઉત્પાદકનું વર્તન તર્કબદ્ધ છે અને તર્કબદ્ધ વર્તનમાં ઉત્પાદક મહત્તમ નફો કમાવા ઈચ્છે છે, ગ્રાહક મહત્તમ સંતોષ ઈચ્છે છે. Now the goals, the state of technology, the state of knowledge changes over the time, and along with that, the methods employed to produce a commodity also undergo a change. The increase in the knowledge about the means of production, એટલે આપણે જે વાત કરીએ નવા સંશોધનો થાય, ઉત્પાદન ખર્ચ ઘટે, method of production leads to lower cost, the production of goods already being produced and a large variety of new products. તો એ રીતે એની પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા પણ એ રીતે વધે છે, ઘટે છે. Goals of the producer, the objective with which the producer undertakes production also influence the supply of a commodity. The objective with which the producer undertakes the production influence the supply of the commodity. The goal of a producer may be maximize total profits or to maximize sales or to capture the market in the long run. એ જ રીતે અધર ફેક્ટર્સ, અન્ય પરિબળો પણ એ રીતે પુરવઠાને અસર કરે છે. Now profit equal to total revenue minus total cost. TR is stand for total revenue, TC is stand for total cost. કુલ આવકમાંથી કુલ ખર્ચ બાદ કરો એ પ્રોફિટ. તો પ્રોફિટ ટોટલ રેવન્યુ ઇઝ ઇક્વલ ટુ ક્વોન્ટિટી ઇન્ટુ પ્રાઇસ, માંગ ગુણ્યા કિંમત. આપણે જે ટકાવારી પદ્ધતિમાં જોયું ને કે 5 રૂપિયાના ભાવે 50 એકમની માંગ હોય તો 5 × 5 = 250 રૂપિયા કુલ આવક થઈ. ટોટલ કોસ્ટ એટલે Q ઇક્વલ ટુ S ઇન્ટુ AC, સરેરાશ ખર્ચ ગુણ્યા કુલ ઉત્પાદન એટલે કુલ ખર્ચ આવે. The law of supply states that as the price of a commodity increase, એટલે કે જો વસ્તુના ભાવો વધે, the quantity supplied per unit of time of that commodity also increase. ફરીવાર હું બોલું છું, the law of supply states that as price of the commodity increase, જેમ વસ્તુના ભાવો વધે, the quantity supplied એટલે કે એ વસ્તુનો જે તે સમયનો પર યુનિટ ઓફ ટાઈમ, એ જે તે સમયનો પુરવઠો, ક્વોન્ટિટી સપ્લાયડ, જે જથ્થો પુરવઠો પૂરો પાડવામાં આવે છે, એ પણ ઓલ્સો ઇન્ક્રીઝ એટલે વધે છે. એન્ડ વાઇસ વર્સા, એની વિરુદ્ધની પરિસ્થિતિ વિરુદ્ધ બને છે. ભાવ ઘટે, પુરવઠો ઘટે, ભાવ વધે, પુરવઠો વધે. ઓલ અધર ફેક્ટર ઇન્ફ્લુએન્સિંગ સપ્લાય રિમેન કોન્સ્ટન્ટ. આ બધા જે 4-5 પરિબળોની જે આપણે ટેકનોલોજીને એ બધાની ચર્ચા કરી એ અચળ રહેશે, ઉત્પાદન ખર્ચ ને એ બધું. તો એસ ઇઝ અ ફંક્શન ઓફ પ્રી, એસ ઇઝ એ FP. એ રીતે આપણે પુરવઠાનું વિધેય લખવું હોય તો QS ઇઝ અ ફંક્શન ઓફ P1, P2, P3 up to Pn, F1 up to Fn, TGI, EI, where QS stand for supply of a commodity of one. એક વસ્તુની પુરવઠો એટલે કે પુરવઠાનો જથ્થો QS is a function of, એ વિધેય છે કોનું? P1 એટલે જે પુરવઠાની જે વસ્તુની વાત કરી છે એનો જ ભાવ. P2, P3, P4, Pn એટલે અન્ય વસ્તુઓ, અવેજી પૂરક બધી વસ્તુઓના ભાવો, all other commodities. F1 up to Fn જે પુરવઠા વિધેયમાં લીધું એ ફેક્ટર ઓફ પ્રોડક્શન, પ્રાઇસીસ ઓફ ધ જમીન, મૂડી, શ્રમ અને નિયોજકના ભાવો પણ પુરવઠાને અસર કરે છે. એને આપણે F1, F2, F3, F4 દ્વારા દર્શાવ્યું છે. T is the status of the technology, એટલે કે અત્યારે કરંટ સ્ટેટસ જે ટેકનોલોજી છે એ મોબાઈલમાં નથી થતું. ટેકનોલોજીનું બદલે એટલે અપડેટ થાય નવો મોબાઈલ એટલે ફટાફટ એના ભાવ ઘણા ઊંચા હોય. શરૂઆતમાં એના સમયમાં જ્યારે નવું વર્ઝન બહાર પડે ત્યારે એના ભાવ બહુ ઊંચા હોય. પછી જ્યારે બધા બીજું રિસર્ચ થાય ત્યારે આ વર્ઝનના ભાવ થોડા નીચા થઈ જાય. એટલે એ ટી એટલે કે સ્ટેટ ઓફ ધ ટેકનોલોજી. જી ઇઝ ગોલ ઓફ ધ પ્રોડ્યુસર, એટલે કે ઉત્પાદકનો હેતુ તો નફાનો છે. ધ સપ્લાય શિડ્યુલ તમને આપ્યું છે પેજ નંબર 53 પર. હું 53 પર ચર્ચા કરી રહ્યો છું અત્યારે. આપણી પાસે હજી 10 મિનિટ છે. એટલે કે ભાવ
ટેબલમાં આપ્યું છે 2, 3, 4, 5, 6 ભાવ વધે છે તો ક્વોન્ટિટી સપ્લાયડ ઇઝ ઇન 1000 પર મંથ, દર મહિને જે પુરવઠો પૂરો પાડવામાં આવે છે એ 25, 40, 50, 60, 70, એટલે કે ભાવ વધતા પુરવઠો વધે છે. હું તમને શેડ્યુલ અનુસૂચિ બતાવું છું અને પછી એ પુરવઠા રેખા બતાવી રહ્યો છું. આપણે જોઈ શકીશું ઉપર તમને શેડ્યુલ દેખાય છે, નીચે પુરવઠા રેખા દેખાય છે. અહીંયા જેમ અહીંથી અહીં નીચે તરફ જઈએ એમ ભાવ વધતો જાય છે, તો અહીંયા પુરવઠો પણ વધતો જાય છે. એટલે ભાવ વધવાની સાથે પુરવઠો વધે છે અને પુરવઠા રેખાને એ રીતે આમ ધનઢાળ દોરવામાં આવ્યો છે. અહીંથી આપણે આ જોઈ શકીએ છીએ પુરવઠા રેખા. તો આ રીતે પુરવઠા રેખા દોરી શકાય છે અને એ ફિગરના આધારે આપણે જોઈ શકીએ છીએ. એક્સેપ્શનલ ટુ ધ લો ઓફ સપ્લાય, એટલે કે પુરવઠાના નિયમના એક્સેપ્શનલ અપવાદો કયા છે? નોન મેક્સિમાઇઝેશન ઓફ પ્રોફિટ, એટલે કે સમટાઈમ ધ ફર્મ મે બી ઇન્ટરેસ્ટેડ ટુ maximize profit in long run. In short run, it may pursue some other goals. વેપારી હોય એ નવો માર્કેટમાં આવે એટલે એને પહેલી ઈચ્છા તમારી રેશનલ બિહેવિયરની ના હોય, એને એનો નફો મહત્તમ કરવામાં રસ ના હોય, શરૂઆતમાં એ ભાવ ઓછા રાખે. એને એક જ વસ્તુ છે કે કોઈ પણ ગ્રાહક જે છે એ જ્યારે વસ્તુની પસંદગી કરે ત્યારે એને એવું થવું જોઈએ કે ભાઈ આ જ વસ્તુ ખરીદાય. એટલે પોતાની કંપનીનું વસ્તુ ખરીદવા માટેનું ગ્રાહકના મનમાં જે ઠસાવવું, એટલો વિશ્વાસ ઉભો કરવો, એટલી પેઢીની ક્રેડિટ ઊભી કરવી અને એને માટે પ્રોડક્શન વધારવું. ઘણી વખત જો આપણે બધા અર્થશાસ્ત્રના વિશ્લેષણો કયા આધારે કર્યા છે કે ઉત્પાદકનો હેતુ મહત્તમ નફાનો છે. હવે શરૂઆતમાં ઉત્પાદકનો હેતુ મહત્તમ નફાનો ના પણ હોય, ટર્નઓવર વધારાનો હોય, ઉત્પાદન વધારવાનો હોય, એટલે એ આ ઉત્પાદન પુરવઠાનો નિયમનો અપવાદ છે. ફેક્ટર અધર ધેન પ્રાઇસ નોટ રિમેન કોન્સ્ટન્ટ, કિંમત સિવાયના અન્ય પરિબળો જે છે, ઉત્પાદન ખર્ચ F1, F2, F3, F4, પછી એ જ રીતે કિંમત સિવાયનું P2, P3, P4, અન્ય વસ્તુના ભાવો, પછી આ બધી વસ્તુઓ જો અચળ ના રહેતી હોય તો પુરવઠાના નિયમનું પાલન થતું નથી. હવે ચેન્જીસ ઇન સપ્લાય વર્સિસ ચેન્જીસ ઇન ક્વોન્ટિટી સપ્લાય. એટલે હવે આપણે ચેન્જીસ ઇન ક્વોન્ટિટી સપ્લાયડ એટલે કે પુરવઠો જે છે એના ફેરફારોની વાત કરીએ. Changes in quantity offered for sale on account of a change in the price of the commodity only, assuming all other factors to be constant. બીજા અન્ય પરિબળોને યથાવત આપણે ધારીને કામ કરીએ છીએ. Is termed as change in quantity supplied. The change in quantity supply can be two types. એટલે કે જે પુરવઠાના જથ્થામાં ફેરફારના બે પ્રકારો. When the price of a commodity falls, its quantity supplied falls, provided the law of supply applies. It is termed as contraction of supply. ભાવ ઘટાડાની સાથે પુરવઠામાં સંકુચન થાય છે, એને કોન્ટ્રેક્શન ઓફ સપ્લાય કહેવાય. ભાવ વધારાની સાથે પુરવઠો વધે છે. એટલે માત્ર ભાવના પરિબળોને કારણે
પુરવઠાના નિયમનું પાલન થવાના કારણે જે ભાવના ફેરફારોને કારણે પુરવઠામાં સંકુચન અને વિસ્તરણ થાય. ભાવ ઘટે, પુરવઠો ઘટે, એટલે પુરવઠામાં સંકુચન થાય, કોન્ટ્રેક્શન ઓફ સપ્લાય. ભાવ વધે, પુરવઠો વધે, એક્સટેન્શન ઓફ સપ્લાય. બરાબર, પુરવઠો વધે છે. એટલે કે બી પોઈન્ટ પરથી એ પોઈન્ટ પર ને બી પોઈન્ટ પરથી એ પોઈન્ટ પર આવીએ નીચેની સાઈડ, તો ભાવ ઘટે, પુરવઠો પણ ઘટે. બી થી સી તરફ જઈએ, જો અહીંયા મેઇન વચ્ચેના બિંદુએ પુરવઠો નક્કી કર્યો છે ને ભાવ નક્કી કર્યો. આ બાજુ જઈએ તો ભાવ ઘટે છે, ભાવ ઘટે માટે પુરવઠો ઘટે. ઉપર સી બાજુ જઈએ તો ભાવ વધે છે માટે પુરવઠો પણ વધશે. એક્સ અક્ષ પર પુરવઠો માપ્યો છે, વાય અક્ષ પર ભાવ માપ્યો છે. એટલે પુરવઠા રેખા તમે આ રીતે ડ્રો કરી શકો છો. નાઉ ચેન્જીસ ઇન સપ્લાય, પુરવઠામાં વધારો અને ઘટાડો. તો a production of a commodity undergoes a change because of the factor other than the price. ભાવ સિવાયના અન્ય પરિબળોના ફેરફારો. Decrease in supply, when the quantity of commodity supplied falls at the same price, it is referred to a decrease in supply. If represent in form of a curve, it implies leftward shifting. એટલે કે જો એ એસએસ પુરવઠા રેખા ઉપરની તરફ ડાબી બાજુ ખસી જાય તો પુરવઠો સેમ પ્રાઇસમાં ઘટે છે. તમે પ્રાઇસ સેમ લો પણ પુરવઠો ઘટશે. એસએસ પુરવઠા રેખા હું તમને બતાવું છું. વચ્ચેની જે રેખા છે એસએસ મૂળ પુરવઠા રેખા, એમાંથી વાયએક્સ તરફ તમે જાઓ એટલે સેમ પ્રાઇસમાં પુરવઠો એક્સ અક્ષ પર લીટી તમે દોરો તો આ બાજુ આવશે. તો આ એક રેખા પર અહીંથી આમ ડાયરેક્ટ લીટી દોરો તો વચ્ચેની રેખા જે આ એક્સ અક્ષને ટચ કરે છે એનાથી આ રેખા એક્સ અક્ષને ઓરિજિન ઉગમ બિંદુ બાજુ ટચ કરશે. એનો અર્થ એવો થયો કે ભાવમાં કોઈ ફેરફાર નથી થતો, પણ પુરવઠા રેખા ઉપરની બાજુ ડાબી બાજુ ખસે છે, ઉપરની બાજુ વાયએક્સ બાજુ તો પુરવઠામાં ઘટાડો છે, નીચેની બાજુ ખસે છે તો પુરવઠામાં વધારો છે. પુરવઠામાં વિસ્તરણ સંકુચન અને પુરવઠામાં વધારો ઘટાડો આ રીતે આપણે સમજવાનો છે. વાય સપ્લાય કર્વ શિફ્ટ, પુરવઠા રેખા કેમ ખસે છે? ચેન્જ ઇન ધ પ્રાઇસ ઓફ ધ અધર કમોડિટીઝ, અન્ય વસ્તુના ભાવોમાં ફેરફાર થાય એટલે જે તે વસ્તુના ભાવમાં ફેરફાર ન થાય તો પણ એ પુરવઠા રેખા ઉપરની બાજુ કે નીચેની તરફ ખસે છે. ચેન્જ ઇન ધ પ્રાઇસ ઓફ ધ ફેક્ટર પ્રોડક્શન, ઉત્પાદનના સાધનોના ભાવમાં વધારો ઘટાડો થાય. ધારો કે શ્રમના ભાવ વધે, બરાબર, તો પણ શ્રમના ભાવ વેતનો વધે તો પણ પુરવઠો માલિકો ઉત્પાદન ઘટાડવા પ્રયત્ન કરે તો પણ એ સપ્લાય ઘટે છે. ચેન્જ ઇન ધ ટેકનોલોજી, ટેકનોલોજીમાં કંઈક સંશોધન થાય, જો કે જે અપડેટ થયેલી હોય એનાથી નીચી તો ટેકનોલોજી આવે જ નહીં. તો ટેકનોલોજી સુધરે એટલે ઉત્પાદન ખર્ચ ઘટે કે જેથી કરીને પુરવઠા રેખા નીચેની તરફ ખસે એટલે એ સેમ પ્રાઇસમાં તમે વધારે પુરવઠો આપી શકો છો. ચેન્જ ઓર એક્સપેક્ટેશન ઓફ ચેન્જ ઇન અધર ફેક્ટર્સ, એટલે કે અન્ય પરિબળોમાં પણ જો ફેરફાર થાય તો પણ ઘણીવાર યુદ્ધનો ડર હોય, અફવાઓ હોય કે ભાઈ આ વસ્તુનો ભાવ વધશે તો ભાવ વધારાની અફવાના આધારે હાલના તબક્કામાં ભાવ વધારો ન થયો હોય તો પણ વેપારીઓ સટ્ટો ખેલવા માટે ગોડામમાં માલ ભરી દેશે અને હાલમાં વેચવા તૈયાર નહીં થાય. તો ભવિષ્યમાં ભાવ વધવાની અફવા હોય તો હાલના તબક્કે પુરવઠો ભાવમાં કોઈ ફેરફાર ન થવા છતાં ઘટી જાય. ભવિષ્યમાં આ વસ્તુનો ભાવ ગગડી જશે, અત્યારે વેચી કાઢો, એવી અફવા હોય તો વેપારી એ સમયે વસ્તુ વેચવા વધારે તૈયાર થશે. નાઉ ધ ઇલાસ્ટિસિટી ઓફ સપ્લાય, એટલે હવે મહત્વની વાત, આ પુરવઠાનો નિયમ અને બધી વાત આપણે અહીંયા કરીએ છીએ. હવે પુરવઠાની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર આપણી પાસે 1 મિનિટ છે ત્યારે જોઈએ કે ડેલ્ટા ક્યુ બાય ક્યુ એટલે કે માંગમાં ટકાવારી ફેરફાર ભાગ્યા પુરવઠામાં ટકાવારી ફેરફાર એટલે કે ક્વોન્ટિટી સપ્લાયડ percentage change in price of a commodity, or we can say the elasticity of supply can be defined the percentage change in quantity supplied એટલે કે delta Q by Q
પેલામાં માંગની મૂલ્ય સાપેક્ષતા, અહીંયા ડેલ્ટા ક્યુ બાય ક્યુ એટલે કે પુરવઠામાં ટકાવારી ફેરફાર ભાગ્યા ભાવમાં કિંમતમાં ટકાવારી ફેરફાર ડેલ્ટા પી બાય પી. બંનેને 100 વડે ગુણો એટલે બંને ઉપર નીચે ઉડી જાય. તો ડેલ્ટા ક્યુ એસ, પેલું ડેલ્ટા ક્યુ ડી હતું, ડિમાન્ડ માંગની મૂલ્ય સાપેક્ષતા, આ ડેલ્ટા ક્યુ એસ બાય ક્યુ એસ અપોન ડેલ્ટા પી એસ બાય પી, ડેલ્ટા પી બાય પી, એટલે કે ડેલ્ટા ક્યુ એસ બાય ક્યુ એસ ગુણ્યા, હવે ભાગાકારનો ભાગાકાર અંશમાં આવી જાય એટલે પી બાય ડેલ્ટા પી, એટલે કે ડેલ્ટા ક્યુ એસ બાય ડેલ્ટા પી ઇન્ટુ પી બાય ક્યુ એસ એ પુરવઠાની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર થશે. વિદ્યાર્થી મિત્રો, માંગનો નિયમ, અર્થશાસ્ત્રનું મૂળ, એ ઉપરાંત માંગની મૂલ્ય સાપેક્ષતા, એના વિવિધ પ્રકારો, એના ઉપયોગો, માંગની મૂલ્ય સાપેક્ષતા વિશે આપણે એને અસર કરતા પરિબળો, આ બધું જ પ્રતિમૂલ્ય સાપેક્ષતા અને પુરવઠાનો નિયમ અને પુરવઠાની મૂલ્ય સાપેક્ષતાનું સૂત્ર, આટલો ભાગ આપણે 131માં બતાવ્યો છે. યુનિટ 3માં આપણે બ્લોક 1માં હવે કદાચ આવતા સોમવારે એટલે પછી એક એક્સ્ટ્રા લેક્ચર માં આપણે હવે પછી પુરવઠાની મૂલ્ય સાપેક્ષતા અને પછી ત્યાર પછી બ્લોક 2 અને 3 એની વિગતે ચર્ચા કરીશું. અત્યારે મારાથી બનતો આ વિષયને ન્યાય આપવા માટે મેં પ્રયાસ કર્યો છે. કંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો દરગુજર કરશો. થેન્ક યુ. આભાર.